जुदी जुदी स्त्रीओना जीवन विषय एक श्रेणी शुरुआत कर रहा है। बाइबल एक माता बहुज सरस मारे पण एकज दीकरो छे अने अहीं घणी एवी माताओ हशे जेओने मात्र एकज संतान हशे ते दीकरो होय के दीकरी पण होय। हुं मानुं छुं के आजनो कार्यक्रम सर्व माताओने माटे बहु लाभकारक बनशे। हा, हुं पण एक दीकरानी माता छुं। घणा बधा कुटुंबोमां एकज संतान होय छे तेनी पाछळ केटलाक कारणो पण जवाबदार होय छे। दाखला तरीके કેટલીક સ્ત્રીઓના લગ્ન મોટી ઉંમરે થવાને લીધે તેઓ બીજું બાળક લાવવા માટે સક્ષમ રહેતી નથી। કેટલાક યુગલો આર્થિક સ્થિતિ નબળી હોવાને લીધે એક જ બાળક રાખવાનું પસંદ કરે છે જેથી તેનો સારો ઉછેર કરી શકાય। કેટલીક સ્ત્રીઓ શારીરિક મર્યાદાને કારણે પણ એક જ બાળક રાખવાનું પસંદ કરે છે। મોટા ભાગના લોકો એવું માને છે કે એક જ બાળક ઘરમાં હોય તો માતા પિતાને વધારે પડતા લાડ પ્યારને લીધે તે બગડી જાય છે અને સ્વાર્થી પણ બની જાય છે। તે એકલા જ રહેવાનું પસંદ કરે છે। શું આ વાત સાચી છે? ના, દરેક બાળકને માટે આવું બનતું નથી। જો માતા પિતા બાળકને શિસ્તમાં રાખે અને દરેક બાબતની સાચી સમજ તેને આપે તો તે પણ દરેક બાબતને સમજે છે। ભલે એક જ બાળક હોય પણ તે જે માંગે તે સરળતાથી આપી દેવાને બદલે તેની અગત્ય છે કે નહીં તે બાળકને સમજાવવામાં આવે તો તે ચોક્કસ સમજે છે। તેથી જે માતા પિતાઓ એક જ બાળકનો ઉછેર કરી રહ્યા છે તેઓ આ બાબતને ખાસ ધ્યાનમાં રાખે એવી મારી સલાહ છે। જે માતા પિતાને ફક્ત એક જ બાળક હોય તેઓ પોતાના સ્વપ્નો અને ઈચ્છાઓને બાળક ઉપર ઠોકી બેસાડવાનો પ્રયત્ન કરતા હોય છે એવું પણ મેં જોયું છે। શું આવું કરવું યોગ્ય છે? ના, આ સહેજ પણ યોગ્ય નથી। એક જ બાળક ધરાવતા માતા પિતાની બાળક પાસે મોટી અપેક્ષાઓ હોય છે અને તે સ્વાભાવિક પણ છે। પણ તમારી ઈચ્છાઓ પૂરી કરવા માટે કદી પણ તમારા બાળક પર દબાણ કરશો નહીં। તમારા બાળકની ઈચ્છા શું છે તે પણ સમજો, તમારા બાળકને સાંભળો અને જો યોગ્ય હોય તો તે પૂરી કરવાનો પ્રયત્ન પણ કરો। તમારા બાળકને તમારા પર આધારિત બનાવશો નહીં પણ તે સ્વનિર્ભર બને તે માટે તેને ઉત્તેજન આપો અને તૈયાર કરો। જે કુટુંબમાં એક જ સંતાન હોય તેવા બાળકો પોતાની વસ્તુઓ બીજા બાળકોની સાથે જલ્દીથી વહેતા નથી એવું પણ મેં જોયું છે। આવા બાળકોના માતા પિતાને તમે શું સલાહ આપશો? આવા માતા પિતાને હું કહીશ કે તમે પોતે તે માટે શરૂઆત કરો। તમારા બાળકની સામે તમારી વસ્તુઓને ઘરમાં
અથવા બહારના લોકોની સાથે વહેંચો, તમને જોઈને તમારું બાળક પણ આપોઆપ જ બીજાને આપતા શીખશે. આ બહુ સારી બાબત છે. અન્ય લોકોની જરૂરિયાતો જાણવી અને તેઓને મદદ કરવી તેવું શિક્ષણ તમારા બાળકને નાનપણથી જ આપો. પોતાની વસ્તુઓ બીજાની સાથે કેવી રીતે વહેંચવી તે પણ તમારા બાળકને ઘરમાંથી જ શીખો. જે માતા પિતાને માત્ર એક જ બાળક હોય તેઓ તેની વધારે પડતી કાળજી રાખે છે અને તેને વધારે સાચવવાનો પ્રયત્ન કરે છે. બાળકને માટે તેઓ કોઈ જોખમ ઉઠાવવા તૈયાર હોતા નથી. આવા માતા પિતાને તમે શું સલાહ આપશો? જો તમે મા બાપ તરીકે તમારા બાળકને જોખમ સામે લડવા તૈયાર કરવા માંગો છો તો તમારે જોખમ લેવું જ પડશે, તો જ તમારું બાળક જોખમનો સામનો કરવા તૈયાર થઈ શકશે. તેથી તમારા બાળક પર ભરોસો રાખો, તેને ઉત્તેજન આપો અને હિંમત પૂરી પાડો. તેની ભૂલોમાંથી જ તે શીખી શકશે અને જીવનના જોખમો સામે લડી શકશે. તમારા બાળકની યોગ્ય રીતે સંભાળ લેવા પ્રયત્ન કરો, પણ તે તમારા પર આધારિત ના બની જાય તેનું ધ્યાન રાખો. તમારું બાળક જાતે પોતાની સંભાળ રાખે અને સ્વનિર્ભર બને તે માટે તેને ઉત્તેજન આપો. તે સાથે તમારા બાળકને ઈશ્વરના માર્ગમાં જીવન જીવવાનું પણ શીખવો. આ તમે બહુ અગત્યની વાત કરી. મોટા ભાગે જે બાળકો એકમાત્ર સંતાન હોય છે તેઓ માતા પિતાના વધારે પડતા લાડ પ્યારને લીધે શિસ્તમાં રહેતા નથી અને તેને લીધે યુવાન થતાં તેઓ ખોટા માર્ગમાં આગળ વધે છે. તમારું બાળક યુવાનીમાં પહોંચે તે પહેલાં જ તેને સારી અને ખોટી બાબતો કઈ છે તે વિશે માર્ગદર્શન આપો. મા બાપ તરીકે તમારા બાળકને નાનપણથી જ ઈશ્વરના માર્ગમાં જીવન જીવવા પ્રોત્સાહન પૂરું પાડવું તે બાબત બહુ જરૂરી છે. સાચી વાત. આપણી પાસે એક બાળક હોય કે વધારે બાળકો હોય, પણ દરેક મા બાપ ઈચ્છે છે કે તેમના બાળકો તેઓને માટે ગૌરવનું કારણ બને અને સુખી જીવન જીવે. તેથી જો તમારા ઘરમાં પણ એક જ બાળક છે તો તમે પોતે બાળકને માટે નમૂનારૂપ જીવન જીવો અને તેને આદર્શ જીવન જીવવા ઉત્તેજન આપો. તમારું બાળક તમારા કુટુંબને માટે અને સમાજને માટે ઉપયોગી બને તે રીતે તેનો ઉછેર કરો અને તેને તૈયાર કરો. જો તમે તમારા બાળકની નાનપણથી જ પૂરતી કાળજી રાખશો તો તમારા માટે તે ગર્વનું કારણ બનશે. ઈશ્વર આપને તે માટે સહાય કરે. પ્રિય દર્શક મિત્રો, અત્યારે હું એવા માતા પિતાને માટે પ્રાર્થના કરવા માંગુ છું જેઓ માત્ર એક જ બાળકનો ઉછેર કરી રહ્યા છે. આવો આપણે પ્રાર્થના કરીએ. સર્વશક્તિમાન ઈશ્વર, જે માતા પિતા એકમાત્ર બાળકનો ઉછેર કરી રહ્યા છે તેઓને માટે હું પ્રાર્થના કરું છું કે તમે તેઓને યોગ્ય ડાપણ પૂરું પાડો જેથી તેઓ પોતાના બાળકને માટે આદર્શરૂપ બની શકે. તેઓ પોતે પણ તમારા માર્ગમાં ચાલે અને પોતાના બાળકને પણ તે શીખવે તે માટે તમે તેઓને દોરવણી આપો. જે બાળક તમે તેઓને આપ્યું છે તેની સંભાળ રાખવા અને નાનપણથી તેને સારી બાબતો શીખવવા દરેક માતા પિતાને તમે સહાય કરો. આમેન. પૃથ્વી મના તારું કેવું મહાન, એ સૌથી મહાન, એ સૌથી મહાન. નવો મંડળની ઉપર ખરાવ્યો છે તે તારો મહિમા પરંપા, નવો મંડળની ઉપર ખરાવ્યો છે તે તારો મહિમા પરંપા. હે યહોવા, હે યહોવા, અમારા પ્રભુ, આખી પૃથ્વી
સ્ત્રી મના કરું કેવું મહાન એ સૌથી મહાન એ સૌથી મહાન નવ મંડળ ની ઉપર ઠરાવ્યો છે તે તારો મહિમા પરંપાર નવો મંડળ ની ઉપર ઠરાવ્યો છે તે તારો મહિમા પરંપાર કાશોની જ્યારે ભૂમિ હળું અજાયબ છે કૃત્યો તારા ચંદ્ર અને તારા તેમની જગ્યા પર તે ઠરાવ્યા છે આકાશોની જ્યારે ભૂમિ હળું અજાયબ છે કૃત્યો તારા ચંદ્ર અને તારા તેમની જગ્યા પર તે ઠરાવ્યા છે માનવી તે શું છે કે તેનું સ્મરણ તું કરે આ મનુષ્ય પુત્ર શું છે કે તેની ખબર તું દે હે યહોવા હે યહોવા અમારા પ્રભુ આખી પૃથ્વી મના કરું કેવું મહાન છે સૌથી મહાન એ સૌથી મહાન નવ મંડળની ઉપર ઠરાવ્યો છે તે તારો મહિમા પરંપાર નવ મંડળની ઉપર ઠરાવ્યો છે તે તારો મહિમા પરંપાર બનાવ્યો પૃથ્વી પર તે દેવથી થોડો ઉતરતો ગૌરવ તથા માન તે આપ્યું તેને સૌથી વધારે મનુષ્ય બનાવ્યો. વાલા દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો કાર્યક્રમ આશાવાન સ્ત્રીઓ. જો ઘરમાં એક જ બાળક હોય તો તેનો ઉછેર કેવી રીતે કરવો તે આજે આપણે શીખ્યા. બાઇબલમાં પણ આવી એક માતા વિશે લખવામાં આવ્યું છે. ઈશ્વરે તેને ઘડપણમાં દીકરો આપ્યો અને તે પણ એકમાત્ર દીકરો હતો. આ વિશે વધારે જાણવા હવે આપણે સાંભળીએ આત્મિક પાઠ. વાલી બહેનો, બાઇબલમાં ઇબ્રાહીમની વાત લખવામાં આવી છે. તે તો વિશ્વાસનો સોલવીર હતો. તેની પત્નીનું નામ સારા હતું. તેઓની પાસે બધું જ હતું પણ તેઓને કોઈ સંતાન નહોતું. પણ ઇબ્રાહીમને ઈશ્વરે વચન આપ્યું હતું કે ઈશ્વર તેને દીકરો આપશે. સારા અને ઇબ્રાહીમ બંને હવે ઘરડા થયા હતા પણ તેઓની પાસે પોતાનું બાળક નહોતું. પણ સમય પૂરો થતા ઈશ્વરે પોતાનું વચન પાળ્યું અને સારા ગર્ભવતી થઈ. તેણે ઘડપણમાં દીકરાને જન્મ આપ્યો અને તેનું નામ ઈસાક પાડ્યું. મારી બહેનો, ઈશ્વર અશક્ય બાબતોને પણ શક્ય બનાવે છે. સમયની કે ઉંમરની મર્યાદા ઈશ્વરના વચનને પૂરું થતા અટકાવી શકતી નથી. સાચી વાત, ઈશ્વર સર્વશક્તિમાન છે અને તે આપણા સર્જનહાર છે. દુનિયાની કોઈ બાબત ઈશ્વરની યોજનાને નિષ્ફળ કરી શકતી નથી. ઇબ્રાહીમ અને સારાને માટે ઈશ્વરની પાસે મોટી યોજના હતી અને તેઓના દ્વારા મોટી દેશ જાતિ ઉત્પન્ન કરવાનું ઈશ્વરે વચન આપ્યું. શું તમને ખબર છે બહેનો, સારા એકલી જ એવી સ્ત્રી હતી કે જેને ઈશ્વર તરફથી નામ આપવામાં આવ્યું. ઉત્પત્તિ 17:15 બાઇબલ જણાવે છે, પછી દેવે ઇબ્રાહીમને કહ્યું કે તારી સ્ત્રીનું નામ
સારાય ન કહે પણ સારા તેનું નામ હશે. કેટલું અદ્ભુત. સારાનો અર્થ છે રાજકુમારી. તે યહૂદી પ્રજાની પ્રથમ માતા હતી અને તેને ઈશ્વરે સર્વ દેશ જાતિઓની માતા તરીકે પસંદ કરી હતી. સારા તો એક આદર્શ પત્ની હતી અને આદર્શ માતા પણ હતી. તેણે પોતાના દીકરા ઈસાકને પણ ઈશ્વરને આધીન થવાનું અને ઈશ્વરની ભીખમાં જીવન જીવવાનું શીખવ્યું હતું. જ્યારે ઈશ્વરે ઇબ્રાહીમને તેના એકના એક દીકરાનું અર્પણ કરવા કહ્યું અને તે તેને લઈને મોરિયા પહાડ ઉપર ગયો ત્યારે એક માં તરીકે સારાની સ્થિતિ કેવી થઈ હશે તે હું સમજી શકું છું. તેના માટે તે સમય કપરી કસોટીનો સમય હતો, છતાં પણ તેણે કોઈ કચકચ કરી નહીં. પોતાના દીકરાનું અર્પણ કરવાની બાબત તે જાણતી નહોતી, પણ ઘડપણમાં મળેલ દીકરાને પોતાનાથી દૂર કરવો તે તેને માટે મુશ્કેલ હતું, છતાં પણ તેણે ઈસાકને ઇબ્રાહીમની સાથે મોકલી આપ્યો. અહીં સારાનો ઈશ્વર પરનો દ્રઢ વિશ્વાસ અને આધીનતા જોઈ શકાય છે. વાલા દર્શકો, અત્યારે હું તમને સારાના જીવન વિશે બીજી એક અગત્યની વાત કહેવા માંગુ છું. ઈસાકને ઈશ્વરે બચાવ્યો તે બનાવ પછી સારા વિશે બાઇબલમાં બીજો કોઈ ઉલ્લેખ નથી, પણ ઉત્પત્તિ 23:12 માં લખ્યું છે કે સારા 127 વર્ષ જીવી. સારા એક જ એવી સ્ત્રી હતી જેનું આયુષ્ય બાઇબલમાં નોંધવામાં આવ્યું છે. આદર્શ પત્ની અને આદર્શ માતા બનવાને લીધે બાઇબલમાં સારાને સ્થાન મળ્યું. વિશ્વાસના સુરવીરોની યાદીમાં પણ સારાનો સમાવેશ કરવામાં આવ્યો. હિબ્રુઓને પત્ર 11:11 લખ્યું છે, વિશ્વાસથી સારા પણ વૃદ્ધ થયા પછી ગર્ભ ધારણ કરવાને શક્તિમાન થઈ, કેમ કે જેણે વચન આપ્યું હતું તેને તેણે વિશ્વાસ યોગ્ય ગણ્યો. ખરેખર સારા દરેક સ્ત્રીઓને માટે એક નમૂનારૂપ સ્ત્રી છે. તે આપણને શીખવે છે કે આપણે એક આદર્શ પત્ની બનીને ઈશ્વરની યોજના પૂરી થાય તે માટે આપણા પતિને સાથ અને સહકાર આપવાનો છે, અને આદર્શ માતા બનીને આપણા બાળકોનો ઈશ્વરના માર્ગમાં ઉછેર કરવાનો છે. તે આપણને શીખવે છે કે ઈશ્વર આજે પણ વિશ્વાસુ છે. ઈશ્વરના વચનો હંમેશા ટકી રહે છે, પૂરા થાય છે અને તે કદી પણ નિષ્ફળ જતા નથી. વાલા મિત્રો, ઇબ્રાહીમ અને સારાનું કુટુંબ એક આદર્શ કુટુંબ હતું. તેઓ દરેક બાબતમાં ઈશ્વરને આધીન થયા અને પોતાના એકના એક દીકરા ઈસાકને પણ ઈશ્વરથી પાછો રાખ્યો નહીં. તેને લીધે ઈશ્વરે તેઓને બહુ મોટો આશીર્વાદ આપ્યો અને તેઓથી એક મોટી દેશ જાતિ ઉત્પન્ન કરી. શું તમારો કુટુંબ એક આદર્શ કુટુંબ છે? કલોસી 3:18-21 બાઇબલ આદર્શ કુટુંબનું સુંદર ચિત્ર રજૂ કરે છે. ત્યાં લખ્યું છે, સ્ત્રીઓ જેમ પ્રભુમાં તમને ઘટે છે તેમ તમે પોતાના પતિઓને આધીન રહો. પતિઓ, તમે પોતાની પત્નીઓ પ્રત્યે પ્રેમ રાખો અને તેઓ પ્રત્યે કઠોર ન થાઓ. છોકરા, તમે દરેક બાબતમાં તમારા મા બાપની આજ્ઞાનું પાલન કરો, કેમ કે તે પ્રભુને ગમે છે. પિતાઓ, તમે તમારા છોકરાને ન ચીડવો, રખેને તેઓ નિરાશ થાય. વાલા દર્શકો, પતિ પત્ની અને બાળકોએ એકબીજાની સાથે કેવી રીતે રહેવું જોઈએ તે અહીં સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું છે. પ્રિય દર્શકો, ઈશ્વરે તમને પણ તમારા બાળકોની મોટી જવાબદારી સોંપી છે. શું તમે તે જવાબદારી વિશ્વાસુપણે અદા કરો છો? શું તમે તમારા બાળકો માટે નમૂનારૂપ જીવન જીવો છો? શું તમે તમારા બાળકોને ઈશ્વરની બીકમાં જીવન જીવતા શીખવો છો? ઇબ્રાહીમ અને સારા દરેક માતા પિતાને માટે એક આદર્શરૂપ છે. પતિ પત્ની તરીકે અને માતા પિતા તરીકે પોતાની જવાબદારીઓ કેવી રીતે અદા કરવી તે આપણને ઇબ્રાહીમ અને સારાના જીવનમાંથી શીખવા મળે છે. શું તમે સારા જેવી આદર્શ પત્ની અને આદર્શ માતા બનવા તૈયાર છો? તો પ્રાર્થનાવાદી બનો, ઈશ્વરનું વચન વાંચો
અને ઈશ્વર પરના વિશ્વાસમાં દ્રઢ બનીને ઈશ્વરની આધીનતામાં તમારું જીવન જીવો. એક માતા તરીકે તમારા બાળકોને પણ તેમ કરવા ઉત્તેજન આપો. વાલી બહેનો, આપણી ઉંમર કે આપણી મુશ્કેલીઓ ઈશ્વરના કાર્યને અટકાવી શકતી નથી. ઈશ્વર આજે પણ સક્રિય છે અને આપણા જીવનમાં પોતાના હેતુઓને તે પૂર્ણ કરે છે. તમારા અને મારા જીવનને માટે ઈશ્વરની પાસે ચોક્કસ યોજના છે. જો આપણે ઈશ્વરને આધીન થઈએ તો તે યોજનાને તે પૂરી કરે છે. શું તમે સારાની જેમ ઈશ્વરને આધીન થવા તૈયાર છો? પ્રિય દર્શકો, આ છે કાર્યક્રમ આશાવાન સ્ત્રીઓ. ઇબ્રાહિમ અને સારાની વાત આજે આપણને શીખવે છે કે આપણે ઈશ્વર પર સંપૂર્ણ રીતે ભરોસો રાખી શકીએ છીએ, કારણ કે ઈશ્વર જે કહે છે અથવા જે વચન આપે છે
તેને પૂરું પણ કરે છે. આપણે ઈશ્વરના બાળકો તરીકે ઈશ્વર ઉપર અને તેમના વચનો ઉપર વિશ્વાસ રાખવાનો છે. જો આપણે દરેક બાબતમાં સારાની જેમ ઈશ્વર પર વિશ્વાસ રાખીને આગળ વધીશું તો ઈશ્વર આપણને આશીર્વાદ આપશે. ઈશ્વરને માટે કોઈ બાબત અશક્ય નથી, પણ ઈશ્વર પર વિશ્વાસ રાખવો કે નહીં તે આપણી પસંદગી છે. ઈશ્વરે આપણને વચન આપ્યું છે કે તે આપણી સાથે રહેશે અને દરેક પરિસ્થિતિમાં આપણી મદદ કરશે. તે આપણી પ્રાર્થના સાંભળશે અને આપણા માટે જે યોગ્ય હશે તે કરશે. જેમ ઈશ્વરે ઇબ્રાહિમ અને સારાની સંભાળ લીધી, તેમ તે આપણી પણ સંભાળ રાખશે. શું ઈશ્વરના આવા અદ્ભુત વચનો પર તમે વિશ્વાસ કરો છો? સારાના જીવનમાં ઈશ્વરનું વચન પૂરું થાય તે માટે તેણે લાંબા વર્ષો સુધી રાહ જોઈ, પણ તેને લીધે તેમનો વિશ્વાસ વધારે મજબૂત બન્યો. શું તમે કોઈ બાબતને માટે લાંબા સમય સુધી રાહ જોઈ છે? ઈશ્વર કોઈ બાબતમાં આપણને રાહ જોવાનું કહે છે ત્યારે તે આપણા હિતને માટે હોય છે. તે હંમેશા યાદ રાખો અને તમારો વિશ્વાસ ડગી ના જાય તેનું ધ્યાન રાખો. ઇબ્રાહિમ અને સારાની વાર્તા આપણને શીખવે છે કે આપણે દરેક સમયમાં ઈશ્વર પર વિશ્વાસ રાખવો જોઈએ. જ્યારે આપણને એવું લાગે કે ઈશ્વર કંઈ જ કરતા નથી, ત્યારે પણ આપણે એવો વિશ્વાસ રાખવો જોઈએ કે મારા માટે જે શ્રેષ્ઠ છે તે ઈશ્વર કરશે. તે મારી દરેક જરૂરિયાતો પૂરી પાડશે અને કોઈ બાબતની ખોટ પડવા દેશે નહીં. સારાની વાત પરથી હું શીખી કે જે બાબતને માટે હું લાંબા સમયથી પ્રાર્થના કરું છું તે માટે મારે આશા ગુમાવવાની નથી. ઈશ્વર મને પ્રેમ કરે છે, મારી સંભાળ રાખે છે અને મારા માટે જે સારું છે તે કરવાની ઈચ્છા રાખે છે. વાલા મિત્રો, ઈશ્વર તમારી લાગણીઓને સમજે છે. તે તમારી પીડા, વેદના અને નિરાશા સઘળું જાણે છે. તેમાંથી બહાર કાઢીને તે તમને નવી આશા અને આનંદ આપવા માંગે છે. ઈશ્વર સિવાય બીજી કોઈ વ્યક્તિ તમને સાચી રીતે સમજી શકતી નથી. ખરેખર ઈશ્વર કેવા પ્રેમાળ છે. સાચી વાત. મને આશા છે કે અમારો આજનો કાર્યક્રમ તમને સારાની જેમ ઈશ્વર પર વિશ્વાસ કરવા અને ઈશ્વરને આધીન થઈને જીવન જીવવા પ્રોત્સાહન પૂરું પાડનાર બન્યો હશે. જો આપને આ કાર્યક્રમ મારફતે આશીષ પ્રાપ્ત થઈ છે તો અમને તેની જાણ અવશ્ય કરશો. આપના પ્રતિભાવો અને સૂચનો પણ આવકાર્ય છે. સંપર્ક માટે અમારું સરનામું છે કાર્યક્રમ આશાવાન સ્ત્રીઓ, ટ્રાન્સ વર્લ્ડ રેડિયો ઇન્ડિયા, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા. પિનકોડ નંબર 390002. અમારી વેબસાઇટ છે radio882.com radio882.com. જો આપ ફોનથી અમારો સંપર્ક કરવા માંગો છો તો અમારો ફોન નંબર છે 9998979026. 99 98 97 90 26. આ નંબર ઉપર આપ અમને મિસ કોલ અથવા SMS પણ કરી શકો છો. મારી બહેનો, જીવતા ઈશ્વર પર હંમેશા વિશ્વાસ રાખો. તમારી આશાને કદી ગુમાવશો નહીં, પણ સારાની જેમ એક આદર્શ પત્ની અને આદર્શ માતા બનવાનો પ્રયત્ન કરો. ઈશ્વર આપને આશીષ આપે. ધન્યવાદ.